નમસ્કાર દર્શક મિત્રો, રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। નુવામાં પીઈનું ગુજરાતમાં આગમન થયું ત્યારે ભારતના અગ્રણી વૈકલ્પિક એસેટ મેનેજરો પૈકીના એક નુવામાં પીઈએ ગુજરાતને વ્યૂહાત્મક બજાર તરીકે અન્વેષણ કરવાનો નિર્ણય જાહેર કર્યો। નુવામાં એસેટ મેનેજમેન્ટની ખાનગી ઇક્વિટી શાખાને ભારતના અગ્રણી વૈકલ્પિક એસેટ મેનેજરો પૈકીના એક નુવામાં પીઈએ ગુજરાતને વ્યૂહાત્મક બજાર તરીકે અન્વેષણ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે, જેનો ઉદ્દેશ્ય ભારતમાં ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમનો લાભ લેવાનો છે। આ પ્રસંગે બોલતા નુવામાં પ્રાઇવેટ ઇક્વિટીના મેનેજિંગ પાર્ટનર પ્રણવ પરીખ ઉપસ્થિત રહ્યા હતા। મજબૂત ઉદ્યોગ સાહસિક ભાવના, વિકાસ કેન્દ્રિત રાજ્ય સરકાર અને યોગ્ય જોખમ મૂડીના સંયોજનથી ભારતમાં અને વિશ્વ માટે ગુજરાતમાં ઉચ્ચ વૃદ્ધિની કંપનીઓમાં ઉછાળો જોવા મળશે। એક ડેટા મુજબ ડિપાર્ટમેન્ટ ફોર પ્રમોશન ઓફ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇન્ટરનલ ટ્રેડ દ્વારા શેર કરાયેલ ગુજરાત માન્ય સ્ટાર્ટઅપ્સની સંખ્યાના સંદર્ભમાં 5મા ક્રમે છે। હાલમાં નુવામાં પીઈ દ્વારા હાથ ધરવામાં આવેલ માલિકીનું સંશોધન અને વિશ્લેષણ મોડેલ અનન્ય તર્કના આધારે $1 બિલિયન AUMનું સંચાલન કરે છે। ફર્સ્ટ ક્વિક બેકગ્રાઉન્ડ, હું એકચ્યુઅલી બરોડાથી છું ઓરિજિનલી। હું એકચ્યુઅલી અમદાવાદમાં બી આઈ વોઝ હિયર ફોર અબાઉટ 1.5 વર્ષમાંથી રહ્યો બી છું પહેલાં, લોંગ ટાઈમ અગો with family, and I was with ICRA for a while. It's great to be back to focus on Gujarat investing money. So I'll explain અમે શું કરીએ છીએ. We are નુવામાં, as you see, everybody knows Edelweiss શું છે, right? Edelweissનું નામ સાંભળ્યું છે, right? બધાએ. તો Edelweissમાંથી નુવામાં સેપરેટ થઈને હવે લિસ્ટેડ કંપની છે। અમે લોકો વેલ્થ મેનેજમેન્ટ, એસેટ મેનેજમેન્ટ અને capital market activities કરીએ છીએ, institutional broking, depository services, etc. Wealth management માં we are India's largest, one of the second largest actually in India. कितना है अभी? 2,98,000 crores we manage for a lot of Indian families, HNIs, family offices, institutions, બધા માટે on the wealth management side. Asset management side, we are also alternative assets. Now we are one of the largest and alternative assets. I'll give you our perspective કે ભાઈ alternative assets શું છે અને અમે અહીંયા આજે કેમ આ વાત કરી રહ્યા છે। Third, we are on the private equity side. India we are one of the largest, where Indian capital જેમાં હોય, and we pride ourselves to say that, you know, if you go back maybe 15 years, 10 years actually, even public markets માં foreign capital નું જે મહત્વ હતું અને જે આજે મહત્વ છે ઘણું ઓછું છે, because of our Indian money. SIPs, mutual funds has become a very big market. Same way, same thing is happening in the private capital. જે આજે about $50 billion થી $60 billion every year આ દેશમાં foreign capital, private equity capital, private capital આવે છે। હવે એ ચેન્જ થઈ રહ્યું છે because of people like us, because we are also taking જે ઇન્ડિયાનું જે સેવિંગ્સ છે, અત્યાર સુધી તમને આપણાને કોઈને બી ઇન્વેસ્ટ કરવું હોય તો તમે શેમાં કરો? જે 300-400 કંપનીઝ છે એમાં જ કરી શકો છો। મોસ્ટ પીપલ અત્યારે શું કરી શકે છે કે 300-400 કંપની જે પબ્લિક માર્કેટમાં છે એને તમે એક્સેસ કરી શકો, પણ ઇન્ડિયાનું ગ્રોથ એકચ્યુઅલી ખાલી આ 400 કંપનીથી નથી। એકચ્યુઅલી ઇન્ડિયાનું ગ્રોથ તો લાખો જે નાની કંપની છે, જે સ્ટાર્ટઅપ છે, જે મિડ સાઇઝ કંપની છે, જે ગ્રો થાય છે, પ્રાઇવેટ કંપનીઝ છે, એનું રિયલ મહત્વ છે। ઇન્ડિયાનું જીડીપી તમે જુઓ તો ઘણું બિગેસ્ટ કોન્ટ્રીબ્યુશન ઇઝ નોટ ફ્રોમ ધ પબ્લિક કંપની, ઇઝ એકચ્યુઅલી ફ્રોમ ધ સ્મોલ વેરી બિગ પ્રાઇવેટ કંપની યુનિવર્સ। તો એ પ્રાઇવેટ કંપનીને આજે આપણામાંથી કોઈને બી ઇન્વેસ્ટ કરવું તો કેવી રીતે કરશું? એનો આજ સુધી કોઈ આન્સર નહોતો। લાસ્ટ 4-5 વર્ષમાં thanks to this whole startup culture, entrepreneurial culture, and people like us who have come together, we can take આપણું જે સેવિંગ્સ છે તે બધું મ્યુચ્યુઅલ ફંડમાં જાય છે। હવે ધીરે ધીરે ગ્લોબલી બી લગભગ 15-20% તમારી પાસે 100 રૂપિયા ઇન્વેસ્ટ કરવાના હોય તો 15-20 રૂપિયા હવે પ્રાઇવેટ એસેટ્સમાં જાય છે કે ભાઈ અલગ અલગ સ્ટ્રેટેજીસ હું કહું છું કઈ કઈ છે એમાં પ્રાઇવેટ એક્વિટી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, right? Different type of real estate ના ફંડ્સ છે, એટલે ડિફરન્ટ વોટ ઇઝ કોલ્ડ ઓલ્ટરનેટિવ। અહીંયા જે આપણે AIF જોઈએ છે
બેસિકલી હવે અહીંયા ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ જે AIF કહીએ છીએ એ ગ્રો થઈ રહ્યું છે. એમાં હવે ઇન્ડિયાના લોકો એલોકેશન ઘણા વધી ગયા છે. હવે એ અમે પૂલ કરી અને ઇન્ડિયાનું કેપિટલ હવે પાછું આપણે પ્રાઇવેટ કંપનીઝમાં નાખીએ છીએ. એના અમે લગભગ હવે 8 થી 10,000 કરોડ રૂપિયાનું અમારું કોર્પસ છે જે અમે ઇન્વેસ્ટ કરીએ છીએ મલ્ટિપલ કંપનીઝમાં ઓર નાની કંપનીઝથી મોટી કંપનીઝમાં વી ઇન્વેસ્ટ across every type of company and I'll talk about what we do. Why am I sitting here today? Don't think. શેર્સ બાય કર્યા પ્રાઇવેટ કંપનીમાં એને પૈસા આપ્યા સો therefore they could grow. Since then, last 20-25 years, લગભગ $300 billion, $300+ billion private investments in private companies has happened in India. In fact, પહેલા તો લગભગ pre-COVID તો લગભગ 20-22-25 billion dollars થતા હતા. Last few years it has gone to 50, 60, 70 billion every year. એટલું પ્રાઇવેટ કંપનીઝમાં ઇન્વેસ્ટમેન્ટ આવે છે અને the numbers are such that આજે જો if we have to go from આજે જે 3-3.5-4 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે અને $5 ટ્રિલિયન લઈ જવી હશે તો નેક્સ્ટ 5 થી 6 વર્ષમાં લગભગ 4 થી 5 ટ્રિલિયન ડોલરનું તો ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે કંપનીઝે ફોર ગ્રોથ માટે પ્લાન્ટ લગાવવો પડે ઇન્વેસ્ટમેન્ટ કરવા પડે બધું ઓબ્વિયસલી યુ હેવ ટુ ડુ ઓલ ઓફ ધેટ સ્ટફ એ પૈસા આવશે ક્યાંથી આજે પહેલાના જમાનામાં તમે 20 વર્ષ પહેલા જાઓ આઈપીઓમાં તો તમને ખ્યાલ છે આપણે બધાને 20 કરોડ 30 કરોડ 50 કરોડના ઇશ્યુઝ થતા હતા કારણ કે કંપનીઝ ગ્રો કરતી હતી તો કંપનીના પૈસા આવે ક્યાંથી રાઈટ so I think now private capital comes in to help હવે શું છે કંપનીઝ આઈપીઓ લેટ જાય છે હવે તમારે કંપની આઈપીઓ લઈ જોઈએ તો 3-4 હજાર કરોડનું માર્કેટ કેપ ના હોય તો તમારે આઈપીઓ ના જઈ શકો હવે તો એટલે તો પેલું એનએસસી ઇમર્જ ચાલુ થયું કે નાની કંપનીઝ બી થઈ શકે આઈપીઓ પૈસા મળી શકે એ લોકોને પણ હવે પ્રાઇવેટ ઇકોસિસ્ટમ એટલી મોટી થઈ ગઈ છે વેન્ચર કેપિટલ પ્રાઇવેટ ઇક્વિટી ઇઝ બીકમ 60 બિલિયન અ યર રાઈટ ઇટ્સ અબાઉટ 1 થી 2% જીડીપી આપણું જો $3.5 બિલિયન કે $4 ટ્રિલિયન ઇકોનોમી હશે આજે તો લગભગ $50-60 billion at about 1.5% of GDP every year private companies by investment થાય છે એમાં that we think is going to become very big private equity in India is going to become 2 times that આખા જો next 5 અત્યાર સુધી આમ તમે જોવા જાઓ તો આજે સ્ટોક માર્કેટ તમે જુઓ પબ્લિક માર્કેટ જુઓ આઈપીઓ જુઓ તો ગુજરાત સિવાય કઈ પોસિબલ નથી કોઈ આઈપીઓ કંપની કરવાની હોય તો ગુજરાતમાં ના આવે ને ના એ કરે તો એવું થાય એનું આઈપીઓ જ ના થાય પણ ધેટ્સ નોટ ધ કેસ વિથ પ્રાઇવેટ માર્કેટ પ્રાઇવેટ માર્કેટમાં જો $60 billion એક એવરી યર ઇન્વેસ્ટ થતા હોય પ્રાઇવેટ કંપનીઝમાં તો તમે ગુજરાતમાં જોશો તો એનું મિનિસ્ક્યુલ અમાઉન્ટ છે આપણે આમ તમે જોવા જાઓ તો આજે 3.5 ટ્રિલિયન ડોલર્સની આપણી ઇકોનોમી છે ઇન્ડિયાની એનું 10% of the entire 8 to 10% of GDP of the entire country is Gujarat. Gujarat is the second highest contributor to GDP of India after Maharashtra. Right? પણ તમે પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ જુઓ તો પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ બધી ક્યાં જાય છે બધી મેટ્રોઝમાં જાય છે બોમ્બે દિલ્હી બેંગ્લોર રાઈટ પણ we think that even that is going to change materially. Why? Because like I said, ગુજરાત મોદીજી બી આવ્યા તો એક જ પ્લાન હતો પહેલેથી it was all about development. It was all about development because આપણા ત્યાં skills, આપણા ત્યાં entrepreneurship, આપણા ત્યાં ધંધા સમજવા વાળા ધંધા કરવા વાળા તો બધા જ છે. It is a unique state where business is runs in our blood, right? So with that approach પણ opportunities તમે જુઓ તો અમે લોકો આજે જ વાત કરતા હતા અમે લોકો આજે ફ્લાઇટમાં આવ્યા મને હજુ બી યાદ છે 3-4 વર્ષ પહેલા હું ફ્લાઇટમાં બેસતો હતો તો 50-60% આપણા અમદાવાદ જ દેખાય આજે હું જોઉં તો શોધવા પડે બધા પ્રોફેશનલ્સ ફોરેન થી લોકો બધા અલગ અલગ એવરીબડી ફ્રોમ ઓલ ઓવર ઇન્ડિયા ઇઝ કમિંગ હિયર કોવિડ ગયું
પછી બધાને એવું થયું કે this whole technology revolution and everything will become on app, everything will become digital. And in fact તમે even private investment જોશો તો 2021માં આપણે સમજો 2019 સુધી $20-30 આવતા હતા પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્ક્લુડિંગ અર્લી સ્ટેજ. 2021માં $70 બિલિયન આવ્યા. એટલે એટલું બધું યુફોરિયા થઈ ગયું પોસ્ટ કોવિડ that lot of money came. હવે પૈસા જેમ આવે as you can imagine things get heated up. જેને આપણે તો જોબ કરતા હતા આપણા થયો યાર આટલા તો તમે તો સ્ટાર્ટઅપ કરો તો પૈસા મળી જાય છે. So people started starting up and then not because of any fault of the founder or entrepreneur of the startup, the whole technology bubble went little bad starting with the globally. India is actually તમને ખબર is the least impacted. આપણું ઇન્વેસ્ટમેન્ટ લગભગ 10-15% નીચે ગયું હશે. સ્ટાર્ટઅપમાં has come down by 60%. પણ ગ્લોબલી તો it has come down even more, right? પણ ઇમ્પેક્ટ બધાને થઈ છે. તો which is why funds like ours જે અમારું જે early stage નું તમારા આન્સર માટે the early stage fund actually tries to help these companies to raise capital કે ભાઈ તમે equity તો તમારે લાવવાની જ છે પણ તમને એની સાથે સાથે થોડું લોન બી આપી શકીએ છીએ અમે, રાઈટ? નામ છે પ્રણવ પરેખ. I lead the private equity business for Nuvama Asset Management, part of the Nuvama Group, which is a listed entity under in wealth management, asset management, and capital markets. પ્રણવભાઈ, આજે જે પ્રેસ કોન્ફરન્સ હતી આપણે એનો મુખ્ય મુદ્દો શું હતો, શું આપણો પર્પઝ હતો આપણે પ્રેસ કોન્ફરન્સ દ્વારા મેસેજ આપવાનો? શ્યોર. તમે જો આજે ઓવરઓલ માર્કેટમાં બે ટાઈપના ઇન્વેસ્ટર્સ હોય છે, એક પ્રાઇવેટ હોય છે અને એક પબ્લિક હોય છે. પબ્લિક માર્કેટમાં આજે ગુજરાતનું નામ ઘણું આગળ છે. આજે કોઈ બી આઈપીઓ કંપનીને કરવો હોય તો પબ્લિક માર્કેટમાં ગુજરાત સિવાય તમારાથી કાંઈ થાય નહીં. પણ જ્યારે કંપનીઝને પ્રાઇવેટ કેપિટલ જોઈએ છે, જ્યારે હજુ આઈપીઓ નથી ગઈ, કંપનીઝ મોટી નથી થઈ, જ્યારે પ્રાઇવેટ કેપિટલ જોઈએ છે સ્ટાર્ટઅપને, ગ્રોથ કંપનીઝને, ત્યારે જે પ્રાઇવેટ કેપિટલમાં આજે ગુજરાત જ્યારે ઇટ્સ અબાઉટ 9-10% જીડીપીનો ભાગ છે, આજે સેકન્ડ લાર્જેસ્ટ કોન્ટ્રીબ્યુટર ટુ ઇન્ડિયા જીડીપી છે, પણ એમાં પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ બહુ પાછળ છે આપણું. એટલે અમને લાગે છે કે આગળ જતાં ગુજરાતમાં પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ્સ બાય પ્રાઇવેટ ઇક્વિટી શુડ બીકમ અ લાર્જ પાર્ટ. અને અમારું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા ફોકસ વધારવા માટે હું આજે અહીંયા આવ્યો છું ટુ સે દેટ પ્રાઇવેટ કંપનીઝ જે ગ્રો કરતી હોય, સ્ટાર્ટઅપ હોય કે લેટ સ્ટેજ હોય, જેને પૈસા જોઈતા હોય, પોતાની એક્વિટી ડાયલ્યુટ કરવાની ઈચ્છા હોય, બહારના ગુડ પ્રાઇવેટ ઇક્વિટી ફર્મ્સ લાઈક અસની સાથે પાર્ટનરશિપ કરવી હોય, ગ્રો કરવું હોય. કારણ કે જેમ ઇકોનોમી આજે $5 ટ્રિલિયન ઇકોનોમી થશે તો તમારે મોટા થવું જ પડશે કમ્પીટ કરવા માટે. તો એવા ટાઈમે આજે ગુજરાતમાં જે આજે ઇન્વેસ્ટમેન્ટ ઘણું ઓછું છે, મને લાગે છે 5-7 વર્ષમાં વધશે. અને અમારે વી વોન્ટ ટુ બી અહેડ ઓફ ધ કર્વ એન્ડ વી વોન્ટેડ ટુ સ્પેન્ડ મોર ટાઈમ ઇન ગુજરાત, સ્પેન્ડિંગ મોર ટાઈમ વિથ ધીઝ કંપનીઝ ટુ પાર્ટનર વિથ ધેમ. આ પ્રાઇવેટ પાર્ટનરશિપ ટિપિકલી શું થાય છે, આપણે તમે ઇફ યુ લુક એટ હિસ્ટ્રી, જ્યારે તમે કંપની ચાલુ કરો, તમે કંપની બહુ ફાસ્ટ ગ્રો કરતી હોય તો તમારે બધું લોનથી ના થાય, તમારે એક્વિટી તો નાખવી જ પડે, તમારી ઇન્વેસ્ટ કરવા માટે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. તો આજે ફોર એક્ઝામ્પલ તમને એક એક્ઝામ્પલ આપું, નેક્સ્ટ 5 વર્ષમાં જો આપણે $5 ટ્રિલિયન ઇકોનોમી થવું હોય ઇન્ડિયાને, લગભગ $4 ટ્રિલિયન ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ કંપનીઝે કરવું પડશે ગ્રો કરવા માટે. તો એ પૈસા આવશે ક્યાંથી? ઘણા 40-45% ગવર્મેન્ટથી આવશે, પોતાના જે અર્નિંગ્સ હોય પ્લસ લોન કરીને બીજા 25-30% આવશે. પણ જે બીજા 30% છે એમાં આજે લાસ્ટ 5 વર્ષમાં જ લગભગ પ્રાઇવેટ ઇક્વિટીએ 10% આખા ઇન્ડિયાની ઇન્વેસ્ટમેન્ટમાં 10%નું કોન્ટ્રીબ્યુશન પ્રાઇવેટ ઇક્વિટીનું હતું. અમને લાગે છે 10-15% આગળ જતાં થવું પડશે જો આપણે આટલી મોટી ઇકોનોમી થવી હોય. તો આ કંપનીઝને જો ગ્રો કરવી હોય આપણી ઇકોનોમી સાથે, તો આવું પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ એ લેવું જરૂરી પડશે. સારા લોકોને લઈને સાથે આગળ ચાલવું પડશે. એના માટે વી થિંક દેટ આર પ્રાઇવેટ ઇક્વિટી ફર્મ્સ લાઈક અસ કેન હેલ્પ ફોર ધ કંપનીઝ ટુ ગ્રો. અને જેમ ઇકોનોમી મોટી થાય છે એમ કંપનીઝને મોટી થવું જરૂરી છે, અને એના માટે આ રિસ્ક
રિસ્ક કેપિટલ જરૂરી છે ફોર યોર ગ્રોથ.